नमस्कार विद्यार्थी मित्रों, फरी एक वक्त राजू मेघवानी यूट्यूब चैनल में आप सबनु हार्दिक स्वागत है। आज विद्यार्थी मित्रों आपनी समक्ष एक नवो वीडियो अर्थविस्तार नो लईने आव्यो छूं। अर्थविस्तार नवा रूपरेख साथे आज आप शीखवाना छे। अर्थविस्तार विद्यार्थी मित्रों ज्यारे पण हूँ तमने समझाऊ छूं त्यारे एक बाबत खास जणावी दऊं छूं के अर्थविस्तार आपणे त्रण पेरेग्राफ में लखवानो होय छे। प्रथम पंक्ति में एनो सामान्य अर्थ आवी जाय, त्यारबाद पछीना पेरेग्राफनी अंदर आपणे जोईए तो अर्थविस्तारमांथी तमे शुं समजा एनी समजूती तमारे लखवानी होय छे। क्यारेक अर्थविस्तारनी अंदर दृष्टांत आप्युं होय तो ए पण आपणे एनी समजूतीना रूपमां लखी शकीए, अने आ दृष्टांत अथवा तो समजूती आप्या पछी आपणने आ पंक्तिमांथी जीवन जीवा माटे कयो बोध मळे छे ए पण आपणे लखवानुं होय छे। तो अर्थविस्तार विद्यार्थी मित्रों त्रण पेरेग्राफमां लखाय छे, तमे चार पेरेग्राफ पण करी शको जो तमे अंदर वधारे कोटेशन पण मूकी शको छो। हवे विद्यार्थी मित्रों आ वीडियो तमे शरूआतथी अंत सुधी जोजो, कारण के अहींया जे अर्थविस्तार छे ए ज अर्थविस्तारनी पंक्ति केवी रीते लखी शकाय, टूंकमां मैं जाते लखेली जे पंक्ति जे छे अर्थविस्तारनी समजूती आपेली छे एना फोटा पाड़ीने स्क्रीनशॉट साथे हूँ आ वीडियोनी साथे अंतमां मर्ज करवानो छुं, जेथी तमारे आ पंक्तिनो अर्थविस्तार लखवो होय तो तमे एनी अंदर जोई अने लखी शको। हवे आपणे आ अर्थविस्तार जोईए। अर्थविस्तारनी पंक्ति एक बे त्रण त्रण कोई पण रीते पंक्ति पूछाय तो तमारे हूँ जे तमने समजावुं छुं ए ज तमारे लखवानुं छे, एमां थोड़ा फेरफार साथे होई शके। प्रथम छे पुरुषार्थ विना प्रारब्ध पांगडू रहे छे, अथवा बैठेलानुं बेसतुं उभानुं रहे उभो, नसीब सुतानुं सूये चाले चालता संग, अथवा उद्यमथी ज कार्यो सिद्ध थाय छे न के मनोरथथी, सुतेला श्रीना मोमा पशुओ पड़ता नथी। आ पंक्तिनी अंदर अथवा तो आ बधी ज पंक्तिओनी अंदर जोईए तो आनी अंदर पुरुषार्थनो महिमा गावामां आव्यो छे। आ बधी ज पंक्तिनी अंदर मेहनतथी ज व्यक्ति आगळ आवे ए आपणे समजावामां आव्यु छे। पण केटलाक लोको एवा छे के जे लोको प्रारब्धने महत्व आपे छे, अने जे लोको प्रारब्धने महत्व आपे छे ए लोको जीवनमां आगळ वधी शकता नथी। प्रारब्धनी साथे साथे पुरुषार्थ पण जरूरी छे, पुरुषार्थ वगर जीवनमां कशुं ज शक्य હતું અથવા તો થતું નથી। બેઠેલાનું બેસતું ઊભાનું રહે ઊભું, જે વ્યક્તિ બેસી રહે છે બરાબર એ ક્યારે આગળ વધવા માટે પ્રયત્ન જ નથી કરતો, એ ક્યારે પણ જીવનમાં પ્રગતિ સાધી શકતો નથી, એને ઊભા થવું પડે અથવા તેનો પરિશ્રમ કરવો પડે તો જ જીવનની અંદર આગળ વધી શકે છે। નસીબ સુતાનું સૂવે ચાલે ચાલતા સંગ, તમે બેસી જાઓ અથવા તો સૂઈ જાઓ, ટૂંકમાં તમે આરામ ફરમાવો, તમે ભાગ્ય પર આધાર રાખો તો તમે ક્યારેય જીવનમાં પ્રગતિ કરી શકતા નથી। પ્રગતિ કરવા માટે વિદ્યાર્થી મિત્રો તમારે પરિશ્રમ રૂપી પરસેવામાં નાહવું જ પડે તો જ પરિશ્રમ એ પારસમણી સાબિત થઈ શકે છે। બીજું આપણે જોઈએ ઉદ્યમથી જ કાર્યો સિદ્ધ થાય છે ન કે મનોરથથી, સુતેલા સિંહના મોમાં પશુઓ પડતા નથી। દરેક કાર્ય કરવા માટે દરેક જ વ્યક્તિએ ઉદ્યમ કરવો જોઈએ, અને ઉદ્યમથી જ તમે સફળતાની ટોચ સુધી પહોંચી શકો છો। માત્ર ઈચ્છા કરો મારે ડોક્ટર થવું છે, મારે એન્જિનિયર થવું છે, મારે ટીચર થવું છે, મારે કોઈ તમે કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધવા માંડો પણ માત્ર ઈચ્છા કરો મારે આમ થવું છે, ઈચ્છા કરો તો ના, ઈચ્છાથી કશું શક્ય નથી, ઈચ્છાની સાથે સાથે પરિશ્રમ અગત્યનો છે। એના માટે અહીંયા એક ઉદાહરણ આપ્યું છે સુતેલા સિંહના મોમાં બરાબર, જે સિંહ હોય એમ કે ભાઈ હું તો જંગલનો રાજા છું મારે પરિશ્રમ કરવાની શી જરૂર, બધા જ પશુઓ જે છે મારા મોમાં આવીને પડશે તો ના, એવું શક્ય નથી। કોઈ પશુ સિંહને ખોરાક થવા માટે આવતો નથી, સિંહે પણ પોતાનું પેટ ભરવા માટે મહેનત કરવી પડે છે, પરિશ્રમ કરવો પડે છે, પોતાનો શિકાર કરવો પડે છે, એ એવું મનમાં અભિમાન રાખે ચલો ભાઈ હું તો રાજા છું વનનો રાજા છું, અને નસીબ પર આધાર રાખે કે ચલો મારા નસીબમાં હશે તો મને જમવાનું મળશે, મારો શિકાર સામેથી આવશે, ના એવું થતું નથી વિદ્યાર્થી મિત્રો। પરિશ્રમ એ જ પારસમણી સાબિત થાય છે, ટૂંકમાં સિંહને પણ પોતાનો ખોરાક શોધવા માટે શિકાર કરવા માટે પરિશ્રમ કરવો પડતો હોય છે બરાબર। એટલે આ પંક્તિની અંદર આપણે એક વસ્તુ બહુ સ્પષ્ટ થાય છે કે પરિશ્રમનો જ મહિમા ગાવામાં આવ્યો છે બરાબર। અને બીજી પંક્તિ છે કે ફરે તે ચરે અને માંદ્યો ભૂખે મરે, તમારે ફરવું પડે, ફરવું પડે એટલે તમારે મહેનત કરવી પડે, તમે બાંધે તમે બંધાઈ જાઓ તો તમે કુવામાં દેડકા થઈ જાઓ વિદ્યાર્થી મિત્રો, યાદ રાખો તમારે પરિશ્રમથી તમે તમારી જે જ્ઞાનને ક્ષિતિજો છે એને વિસ્તારતા રહેવું જોઈએ તો જ તમે જીવનની અંદર આગળ વધી શકો।
કેટલાક લોકો નિયતિ પ્રારબ્ધ નસીબ ભાગ્ય કે દેવ આ બધા એના સમાનાર્થી શબ્દો છે જે લોકો પ્રારબ્ધ ઉપર વિશ્વાસ રાખીને બેસી રહે છે જીવનમાં ક્યારે આગળ વધી શકતા નથી પ્રારબ્ધને પણ જગાડવા માટે પ્રારબ્ધને પણ જે સુઈ ગયું હોય એને જાગૃત કરવા માટે પુરુષાર્થ જોઈએ એના વગર કશું જ શક્ય નથી સિંહને પણ પુરુષાર્થ કરવો પડે છે બરાબર આપણે એક પંક્તિમાં જોયું કે સુતેલા સિંહના મોંમાં પશુઓ પડતા નથી અને આગળ એ પણ જોયું કે ઉદ્યમથી જ કાર્ય સિદ્ધ થાય છે માત્ર મનોરથ મનોરથ એટલે ઈચ્છા ઈચ્છા કરવાથી કોઈ પણ કાર્ય સત્ય બનતું નથી અહીંયા તમે મહાપુરુષોના જીવનમાં તમે જુઓ બરાબર તમે દુનિયાના કોઈ પણ મહાપુરુષોના જીવનમાં જુઓ તમે અબ્રાહમ લિંકન લો આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી લો આપણા આયર્ન લેડી લો અથવા તો આયર્ન મેન લો બરાબર સરદાર વલ્લભભાઈ પટેલ લો કોઈ પણ દુનિયાના મહાપુરુષોનું તમે દ્રષ્ટાંતો વિદ્યાર્થી મિત્રો તો એ લોકો પરિશ્રમથી જ આગળ આવ્યા છે પુરુષાર્થ થી આગળ આવ્યા છે એ લોકો માત્ર બેસી નથી રહે એ લોકો માત્ર નસીબ પર આધાર નથી રાખ્યો નસીબની સાથે સાથે તેમણે પ્રયત્ન પરિશ્રમ તો કર્યો જ છે પુરુષાર્થ કર્યો છે એટલા માટે એ લોકો જીવનમાં આગળ આવે છે આપણે અહીંયા જોઈ શકીએ છીએ પુરુષાર્થ તજી જે અવલંબે માત્ર દેવ બને અહીંયા એક પંક્તિ છે પુરુષાર્થ તજી જે અવલંબે માત્ર દેવ દેવ એટલે ભાગ્ય એમ લખ્યું છે દેવ બરાબર આ બધા જે સમાધિ શબ્દો છે એ નિયતિ પ્રારબ્ધ નસીબ ભાગ્ય ને દેવ એટલે અહીંયા પંક્તિમાં છે પુરુષાર્થ તજી જે અવલંબે માત્ર દેવને જે લોકો પુરુષાર્થ ત્યજી દે છે ને માત્ર નસીબ પર આધાર રાખે છે મહેલના સિંહસા તેને માથે બેસે કાગડા જો એ મહેલનો સિંહ હોય ને તો પણ એની કિંમત નથી એના માથા પર કાગડું આવીને બેસી જાય છે કારણ કે એ ભાગ્યને આધારે જીવે છે માટે પણ જો પુરુષાર્થને આધારે જીવે તો કાગડાની હિંમત છે કે સિંહના માથા પર બેસી શકે ટૂંકમાં સિંહ જેવો સિંહ પણ જો નસીબને આધારે બેસી રહે ને તો એના માથા પર કાગડું આવીને બેસી શકે છે અહીંયા એક જ બાબત સ્પષ્ટ છે કે દરેક પંક્તિની અંદર મહિમા તો માત્ર પુરુષાર્થનો જ ગાવામાં આવ્યો છે એટલા માટે એમ કહી શકાય કે પરિશ્રમ એ જ પારસમણી છે તમારે તમારી જાતને પારસમણી રૂપ સાબિત કરવી હોય તમારે જીવનમાં પ્રગતિ કરવી હોય તો તમારે પુરુષાર્થ કરવો જ પડે નસીબના આધારે તમે બેસી રહો તો ચાલી શકે નહીં હવે વિદ્યાર્થી મિત્રો આ જ પંક્તિ જો તમારે લખવાની હોય તો તમારે આ રીતે લખવાની સૌપ્રથમ તમે પંક્તિ લખવાની હોય છે બરાબર ત્યારબાદ તમારે સામાન્ય અર્થ આ રીતે લખવાનું હોય છે ઉપરોક્ત બધી જ પંક્તિની અંદર પુરુષાર્થનો મહિમા ગાવામાં આવ્યો છે સમજૂતી આ જગતમાં કેટલાક મનુષ્યો હોય એ કેવળ નસીબ ઉપર આધાર રાખીને જ નિષ્ક્રિયતાથી બેસી રહેતા હોય છે સુખ વૈભવ કાંચન અને કીર્તિ નસીબમાં હશે તો જ મળશે એવો એમનો અખંડ વિશ્વાસ હોય છે જ્યારે આ બધું તેમને મળતું નથી ને ત્યારે તેઓ નસીબને દોષ દે છે અરે મારા ભાગ્યમાં નહોતું પણ વાસ્તવમાં જે વ્યક્તિ પુરુષાર્થ કરતો નથી તેનું નસીબ પણ નિષ્ક્રિય રહે છે જ્યારે પુરુષાર્થનું નસીબ પણ તેની સાથે સાથે આગળ વધે છે સિંહ જો શિકાર માટે પ્રયત્ન ન કરે ને તો કોઈ પશુ પોતાની મેળે સિંહના મોંમાં આવીને પડતા નથી ગુજરાતીમાં બહુ સરસ કહેવત છે ફરે તે ચરે અને બાંધ્યો ભૂખે મરે આ કહેવત પણ પુરુષાર્થના સત્યને સમર્થન આપે છે આમ કોઈ પણ વસ્તુ ફક્ત નસીબથી મળી જતી નથી પ્રારબ્ધ હોય તો પણ તેને મેળવવા માટે કોઈ પણ વસ્તુ તમારા નસીબમાં હોય તો પણ તેને મેળવવા માટે તમારે પુરુષાર્થ તો કરવો જ પડે છે પ્રારબ્ધ હોય તો પણ પુરુષાર્થ વગર વસ્તુ તમને મળતી નથી અગત્યનું શું છે પુરુષાર્થ પુરુષાર્થ અને પુરુષાર્થ દુનિયાના મહાપુરુષોને તમે વાત કરીએ તો બધા જ એ લોકો પુરુષાર્થને બળે આગળ વધ્યા હોય છે અબ્રાહમ લિંકન ગાંધીજી આ બધા જ મહાપુરુષો તમે જોઈ શકો છો કે એમણે પોતાની જાતને પારસમણી બનાવી છે પુરુષાર્થથી મનુષ્ય પોતાનું ભાગ્ય જાતે ઘડી શકે છે પોતાનું ભાગ્ય નવસર્જિત કરી શકે છે પોતાનું ભાગ્ય બનાવી શકે છે જીવન બનાવી શકે છે માટે પુરુષાર્થ વિના પ્રારબ્ધ પર આધાર રાખનારની દશા એ કેવી થાય છે એક શ્લોકમાં બહુ સરસ કીધું છે પુરુષાર્થ તજી જે અવલંબે માત્ર દેવ બને મહેલના સિંહ સા તેને માથે બેસે કાગડા બરાબર હવે પંક્તિમાંથી આપણને બોધ શું પ્રાપ્ત થાય છે તો બોધ જોઈએ પ્રારબ્ધમાં હોય તો પણ પુરુષાર્થ કરવો જરૂરી છે કારણ કે વ્યક્તિ પુરુષાર્થને બળે જ આગળ વધી શકે છે પુરુષાર્થ અને ભાગ્ય સાથે મળતા વ્યક્તિ જે છે સિદ્ધિના સોપાનો એક પછી એક સર કરી શકે છે તો
વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો અર્થ વિસ્તાર પૂર્ણ કરે છે। આશા રાખું છું કે બધી પંક્તિનો અર્થ તમને ખ્યાલ આવી ગયો છે અને પરીક્ષાની અંદર પૂછાય તો તમારે આ જ અર્થ વિસ્તાર જે છે એ મેં સમજાવ્યો એ રીતે જ તમારે લખવાનો છે। ચેક ચાક વગર, જોડણીની ભૂલ વગર અને સ્વચ્છ સુવાચ્ય અક્ષરે તમે લખશો તો હું માનું છું કે તમને પૂરેપૂરા માર્ક્સ મળશે। અને જે અહીંયા કોટેશન આપવામાં આવ્યું છે ફરી તે ચલે અને બાધ્યો ભૂખે મરે, અહીંયા પણ બીજું મેં કોટેશન આપ્યું છે એ રીતે તમે કોટેશન મૂકો તો હું માનું છું કે તમને પૂરેપૂરા માર્ક્સ મળશે। એક બાબત તમને જણાવી દઉં કે અહીંયા જે મેં આ રીતે અહીંયા લખાણ લખ્યું છે એવું તમારે લખાણ લખવાનું હોતું નથી, આ તો માત્ર તમારી સમજૂતી જ માટે હોય છે। બરાબર, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે આ વિડીયો પૂર્ણ કરીએ છીએ। ફરી વખત કોઈ નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં, આપનો આભાર।